પેટ્રોલ ડીઝલ રાંધણ ગેસ સહિત જીવન જરૂરિયાત તમામ ચીજવસ્તુઓના ભાવો આસમાને પહોંચ્યા છે, જેને કારણે સામાન્ય લોકોને હાલાકી થઈ રહી છે. આ મુદ્દે કોંગ્રેસ સમગ્ર ભારતમાં મોંઘવારી વિરુદ્ધ દેખાવ કરવાનું આયોજન કર્યું હતું, જેના ભાગરૂપે જૂનાગઢમાં પણ શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા મોંઘવારી સામે વિરોધ પ્રદર્શન કરાયું હતું. મોંઘવારીના પુતળાનું દહન કરી કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. જૂનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મોંઘવારીના પુતળાનું દહન કરવામાં આવેલ છે. એમાં અમારા કાર્યક્રમમાં કોંગ્રેસના સર્વે આગેવાનો, કોર્પોરેટરો તથા જૂનાગઢના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ જોશી, માંગરોળના ધારાસભ્ય શ્રી બાબુભાઈ વાજા અને સમગ્ર કોંગ્રેસની ટીમ દ્વારા આજે અમે મોંઘવારીના પુતળાનું દહન કર્યું છે. ભારતીય જનતા પાર્ટીને આ સરકાર દ્વારા રોજે રોજ પેટ્રોલ ડીઝલના ભાવ વધારવામાં આવે છે, ગેસના ભાવ વધારવામાં આવે છે, ત્યારે આજે નાના ગરીબ કુટુંબોને જીવવું અઘરું થઈ ગયું છે. અને આ મોંઘવારીના ભરડાને કારણે બેરોજગારી વધી છે, લોકો પોતાનું જીવન કેમ પસાર કરી રહ્યા છે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ખબર નથી, ત્યારે એને જગાડવા માટે આજે જૂનાગઢના ગાંધી ચોક, આઝાદ ચોક, કાળવા ચોક એમ જુદા જુદા સ્થળોએ અમે આ રાક્ષસરૂપી મોંઘવારીના પુતળાનું દહન કર્યું છે. અને એમાં અમારી સમગ્ર શહેર કોંગ્રેસની ટીમ અમારી સાથે જોડાયેલ છે અને જૂનાગઢના જાગૃત નાગરિકો અમારી સાથે આવ્યા અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને જગાડવા માટે અમે આ પ્રયત્ન કર્યો છે. અને અમે માગણી કરીએ છીએ કે આ તમે પેટ્રોલ ડીઝલ રાંધણ ગેસના જે ભાવો રોજે રોજ વધારો છો, શા માટે વધારો છો? આજે લોકો બેરોજગાર છે અને મોંઘવારીના ભરડામાં લોકો જીવી શકતા નથી, તેમ છતાં માત્ર ને માત્ર આ લોકોના પૈસા પોતાના પ્રચારમાં, રથયાત્રાઓમાં, યાત્રાઓમાં એમાં બગાડે છે, છાપાઓમાં જાહેરાતો આપી